હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવશું ગુજરાતી ખાંડવી, જે બનાવવામાં ખૂબ જ સરળ હોય છે। તો સૌથી પહેલાંની સામગ્રી જોઈ લઈએ। તો ખાંડવી બનાવવા માટે આપણે ચણાનો લોટ લેવાનો છે 1 કપ, અડધો કપ મીડિયમ ખાટું દહીં લેવાનું છે, વધારે ખાટું દહીં નથી લેવાનું, 250 ml પાણી એટલે કે 2 કપ પાણી છે, હળદર 1 ચમચી, મીઠું સ્વાદ મુજબ, આદુ મરચાંની પેસ્ટ અડધી ચમચી, લીલા ધાણા ગાર્નિશ માટે, કોપરાનું ખમણ ગાર્નિશ માટે, વઘારમાં લઈ લેવાનું છે તલ 2 ચમચી, મીઠા લીમડાના પાન 6 થી 7, રાઈ અડધી ચમચી। તો સૌથી પહેલાં આપણે એક બાઉલમાં અડધો કપ દહીં નાખી દઈશું અને 2 કપ પાણી નાખી દઈશું। જે કપથી આપણે ચણાનો લોટ માપ્યો હોય એ જ સેમ મેઝરમેન્ટ આપણે પાણી માટે લેવાનું છે। તો આ બેટરને મેં સારી રીતે ફીણી લીધું છે। હવે આપણે એમાં ચણાનો લોટ નાખવાનો છે। ચમચીથી થોડો થોડો ચણાનો લોટ નાખતા જવાનું છે અને મિક્સ કરતા જવાનું છે। એકસાથે બધો લોટ ના નાખવો। તો હવે આ ચણાના લોટને પણ આપણે હેન્ડ બીટરથી મિક્સ કરી દઈશું સારી રીતે, કે જેથી ચણાના લોટમાં પણ જે ગાંઠ હોય બધી ખતમ થઈ જાય। મીડિયમ ફ્લેમ પર સતત ચલાવતા રહેવાનું છે, સહેજ પણ અટકવાનું નથી, નહીતર ગાંઠ આવી જશે આપણા જે બેટરમાં। તો ગેસની ફ્લેમ હું હવે બંધ કરું છું અને આ એક સ્ટીલની થાળીને મેં પહેલેથી જ તેલથી ગ્રીસ કરીને નાખી હતી, એના ઉપર હવે આપણે આ બેટર નાખવાનું છે અને પતલા આવી રીતના તાવેથાથી ફેલાવતા જવાનું છે। થાળીને પહેલેથી જ ગ્રીસ કરીને રાખવાની છે તેલથી, જેથી તમારો સમય પણ બચી જાય અને તમારું જે મિશ્રણ છે એ ઠંડુ પણ ના પડી જાય। આ પ્રોસેસ થોડીક ફાસ્ટ કરવાની છે। તો આ બેટર ફેલાવીને મેં 2 મિનિટ સુકાવા દીધું હતું। હવે એને ચપ્પુથી એના પર નિશાન પાડી દઈશું। હવે આપણે એમાંથી ખાંડવી રોલ કરી દઈશું। રોલ કરતાં કરતાં આપણે પોતાના તરફ લાવવાનું છે। ખાંડવી બનાવવું કોઈ વધારે મુશ્કેલ કામ નથી, પણ બસ થોડીક પ્રેક્ટિસ કરવા પડશે જો તમે પહેલી વાર બનાવતા હોય તો। તો આ બધી જ ખાંડવી હું આવી રીતના રોલ કરી લઈશ।
સેમ મેથડથી બધી ખાંડવી આવી રીતે રોલ કરવાની છે. તો જુઓ આ બધી જ ખાંડવી હું રોલ કરી દઈશ. 2 થી 3 પ્લેટ મને લાગી છે. બધી ખાંડવી રોલ કરી દીધી છે મેં. હવે આપણે વઘાર કરીશું. તો એના માટે એક તડકા પેનમાં 2 ચમચી તેલ નાખવાનું છે. તેલ ગરમ થાય એટલે રાઈના દાણા નાખવાના છે. રાઈ તતડે એટલે તલ નાખી દઈશું અને કડી પત્તા પણ નાખી દેવાના છે. ચમચીથી મિક્સ કરી લેવાનું છે. તો આપણો તડકો તૈયાર છે. હવે આને આપણે ખાંડવી પર નાખશું ચમચી વડે. તો આ તડકો મેં નાખી દીધો છે. હવે આપણે લીલા ધાણા ભભરાવશું એના પર ગાર્નિશ માટે. અને હવે કોપરાનું જે છીણ હતું એ ભભરાવશું. કોપરાનું છીણ એકદમ ઝીણું જ યુઝ કરવાનું છે. તો આ ખાંડવી આપણી તૈયાર છે. તો ફ્રેન્ડ્સ આપણી ખાંડવી બનીને તૈયાર છે. તમે પણ આને ચોક્કસથી તમારા ઘરમાં ટ્રાય કરજો. જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. મારા વિડીયોને લાઇક અને શેર પણ કરજો. જો તમને મારી આ રેસીપી હિન્દીમાં જોવી હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય.